હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? ઓનલાઈન એજ્યુકેશન નીલકંઠ સ્કૂલ મોરબીમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ નંબર 6 જળ એ જ જીવન ભણતા હતા, એમાં આગળનો પાઠ આપણે ભણી ગયા હતા. હવે અહીંયાથી ચાલુ કરીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળનો પાઠ ભણીએ. શું તમારા ઘરે પાણી ભરવાના ખાસ ઘડા છે? શું આપણા ઘરે પાણી ભરવાના ખાસ ઘડા છે? જો આપણે શહેરમાં રહેતા હોય તો આવા કોઈ ખાસ ઘડા આપણા ઘરમાં હોતા નથી, ગામડામાં હજુ પણ જોવા મળે છે. જુઓ, આ સુંદર તાંબાના ઘડામાં પાણી ભરવામાં આવે છે. અહીંયા ચિત્રમાં જોઈ શકાય છે તાંબાના ઘડા, બરોબર વિદ્યાર્થી મિત્રો? બીજા ચિત્રમાં ચળકાટ ધરાવતો પિત્તળનો ઘડો જોવા મળે છે. પહેલા ચિત્રમાં તાંબાનો ઘડો, આ તાંબાનો ઘડો છે, અને આ છે બીજા ચિત્રમાં એ પિત્તળનો ઘડો છે, બરોબર? પાણી ભરવાની જગ્યા નજીક પથ્થરોનું કોતરણી કામ જોવા મળે છે. પાણી ભરવાની જગ્યા ઉપર આજે પથ્થરોનું અલગ પ્રકારનું શિલ્પ કરેલું કોતર કામ આપણને જોવા મળે છે. તમે જળાશયોની નજીક સુંદર ઇમારતો જોઈ છે ક્યાં? તમે જળાશયોની નજીક સુંદર ઇમારતો, પાણી ભરવાના જે સ્થળ છે, જળાશય છે, જ્યાં પાણીનો સંગ્રહ થાય છે, તેની નજીક સુંદર ઇમારતો જોઈ છે? જોઈ હોય તો તે ક્યાં જોઈ છે વિદ્યાર્થી મિત્રો? તો તમે ક્યાં ક્યાં જળાશયની આગળ કઈ કઈ સુંદર સુંદર ઇમારતો જોઈ છે? આપણે તો એવી ઘણી બધી ઇમારતો જોયેલી હશે. ઇમારતો એટલે ઊંચી ઊંચી જે બિલ્ડિંગો હોય છે, મકાન ચણેલા હોય છે નવા નવા, એને ઇમારતો કહેવાય છે વિદ્યાર્થી મિત્રો. તો એવું તમે ક્યાં જોયું છે? શોધી કાઢો. તમારી શાળા અથવા ઘરની નજીક કોઈ તળાવ, કૂવો, વાવ છે, તેની મુલાકાત લો અને તેના વિશે વધારે શોધો. તો આપણા ઘરની નજીક તળાવ, કૂવો કે વાવ, આ મોટે ભાગે તળાવ, કૂવો કે વાવ ગામમાં વધારે જોવા મળતો હોય છે, ગામડાની અંદર, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો તે તમે ગામડે જાઓ તો તેની મુલાકાત લઈ અને એના વિશે જાણી શકો છો. તે કેટલું જૂનું છે, તે કોણે બંધાવ્યું, તે આ જે તળાવ હોય કે વાવ હોય કે કૂવો હોય ઘણા વર્ષો પહેલાં બંધાવેલું હોય, બરોબર, કોકે બંધાવેલું હોય, એનું નામ હોય, કેટલું જૂનું છે, ઘણા વર્ષોના વર્ષો વીતી ગયા હોય છે, તેની આસપાસ કેવી ઇમારતો છે, તો જે ઇમારતો હોય એના નામ તમે અહીંયા લખી શકો છો. શું તેનું પાણી ચોખ્ખું છે, તેને નિયમિત સાફ કરવામાં આવે છે? તો હા, આપણે તળાવ હોય તો એનું પાણી ગામડામાં હોય, તળાવ તેનું ચોખ્ખું હોય છે, હા તેનું પાણી ચોખ્ખું છે, હા તેને નિયમિત સાફ કરવામાં આવે છે. તેનું પાણી કોણ વાપરે છે, તો તેનું પાણી છે એ ગામના લોકો વાપરે છે. તે જગ્યાએ કોઈ તહેવાર મનાવાય છે, તો જો આપણા ગામની અંદર કોઈ તહેવાર નદી કિનારે કે તળાવ કિનારે ઉજવાતો હોય તો આપણે હા લખશું અને તહેવારનું નામ લખશું, બરોબર વિદ્યાર્થી મિત્રો? આજે ત્યાં થોડું પણ પાણી છે કે સુકાઈ ગયું છે, તો આજે હા, આજે પણ ત્યાં પાણી થોડું જોવા મળે છે. પશુઓને પાણી પીવા માટેના હવાડા તમારા ગામમાં છે ક્યાં ક્યાં, બરોબર? અવેડા આપણે જેને કહેતા હોય છે, ગામડામાં પાણી પશુ કે પક્ષીઓ જે પાણી પીતા હોય, અવેડો કહે, ખાસ કરીને પશુ ગાય ભેંસ એને અવેડા કહેતા હોય, એને હવાડા કહેવાય છે. તો એવા હવાડા આપણા ગામમાં જોવા મળે છે. તો ક્યાં ક્યાં છે એ લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો આ બધા પ્રશ્નો છે એ તમારી જાણકારી માટે છે, જેથી કરીને તમને ગામડા અને ત્યાંના તળાવ નદી વિશે ખબર પડે. આવા પ્રશ્ન પરીક્ષામાં પૂછાશે નહીં વિદ્યાર્થી મિત્રો. આગળ જોઈએ. ઈસવીસન 1986માં જોધપુર અને તેની આજુબાજુના વિસ્તારમાં વરસાદ ન હતો. લોકોને જૂની અને ભૂલાયેલી વાવ યાદ આવી. લોકોએ વાવ સાફ કરી અને 200 ટ્રક કરતાં વધારે કચરો કાઢ્યો. તે વિસ્તારના માણસોએ પૈસા ભેગા કર્યા અને તરસ્યા નગરે વાવમાંથી પાણી મેળવ્યું. થોડા વર્ષો પછી વરસાદ સારો આવ્યો અને ફરીથી વાવ ભૂલાઈ ગઈ. 1886માં જોધપુર અને તેની આજુબાજુના વિસ્તારમાં વરસાદ થયો ન હતો. લોકોને જૂની અને ભૂલાયેલી વાવ યાદ આવી. લોકોને જે વાવ યાદ પણ નહોતી, વાવ યાદ આવી. લોકોએ તેને સાફ કરાવી, 200 ટ્રક કરતાં પણ વધારે કચરો બહાર કાઢ્યો. તે વિસ્તારના માણસોએ પૈસા ભેગા કરી અને તરસ્યા નગરે, એટલે કે જ્યાં વરસાદ ન હતો એ નગરે, તે વાવમાંથી પાણી મેળવ્યું. થોડા વર્ષ પછી વરસાદ સારો થયો અને ફરીથી વાવ ભૂલાઈ ગઈ.
પુનિતા જ્યાં રહે છે ત્યાં બે જૂના વાવ છે. તેના દાદી કહે છે કે 15-20 વર્ષ પહેલાં આ કૂવામાં પાણી હતું, પરંતુ અત્યારે કૂવાનું પાણી સુકાઈ ગયું. કારણ કે પુનિતા જ્યાં રહેતી હતી ત્યાં બે જૂના કૂવા હતા. એના દાદી એવું કહેતા હતા કે 15-20 વર્ષ પહેલાં ત્યાં કૂવામાં પાણી હતું, અત્યારે સુકાઈ ગયું છે. શું કામ? કારણ આપ્યું છે ઇલેક્ટ્રિક મોટરની મદદથી. પહેલો પોઈન્ટ છે, ઇલેક્ટ્રિક મોટરની મદદથી પાણી જમીન અને કૂવામાંથી ખેંચી લેવામાં આવ્યું. ઇલેક્ટ્રિક મોટરની મદદથી કૂવામાંથી પાણી બહાર કાઢી લેવામાં આવ્યું. બીજો પોઈન્ટ, જે તળાવમાં વરસાદનું પાણી સંગ્રહ કરવામાં આવતું હતું હવે ત્યાં નથી. વૃક્ષો અને બગીચાની આજુબાજુ જમીન સિમેન્ટથી ઢંકાઈ ગઈ છે. તેના માટે બીજું કોઈ કારણ છે? સમજાવો. તેના માટે જો કોઈ બીજું કારણ પણ હોય તો તે સમજાવવાનું કહેલું છે. તો કૂવામાં પાણી સુકાઈ જવાના બીજા કારણો હોઈ શકે, જેમ કે ઘણા વર્ષોથી ત્યાં વરસાદ વધારે ન પડતો હોય, ત્યાં તડકા ઉનાળામાં તડકા વધારે પડતા હોય એના કારણે પણ પાણી સુકાઈ જતું હોય. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આવા અનેક કારણો હોઈ શકે છે, તમે જોઈ શકો છો. આજની વાર્તા, ચાલો જોઈએ કે આજે લોકો જુદી જુદી કેવી રીતોથી પાણી મેળવવામાં વ્યવસ્થા કરે છે. પાના નંબર 57 જુઓ અને ચર્ચા કરો. બરાબર, આના પછીનું જે પેજ છે એમાં એના વિશે ચર્ચા કરવાની છે. તમે તમારા ઘરમાં પાણી તેમાં આપેલી કોઈ રીતથી મેળવો છો? તેમાં ઘણી બધી રીત આપેલી છે 57 નંબરના પેજ ઉપર, તે જોવાની છે. તમે કઈ રીતે પાણી મેળવો છો તેના પર રાઈટની નિશાની કરો. જો તમે કોઈ બીજા રીતે પાણી મેળવતા હોય તો તમારી નોટબુકમાં લખો. બરાબર વિદ્યાર્થી મિત્રો? ચાલો એ વાર્તા આપણે જોઈએ. પાણી પુરવઠા બોર્ડ તરફથી પાણીનું ટેન્કર અમારી કોલોનીમાં દિવસમાં 2 વાર આવે છે. ટેન્કરથી પાણી મેળવવામાં અમારે લાંબી હારમાં ઊભા રહેવું પડે છે. તે સમયે લોકો પાણી પર ઝઘડે છે તો ઘણા બધા શહેરોમાં જોવા મળતું હોય છે વિદ્યાર્થી મિત્રો, કે ટેન્કર મંગાવવામાં, જે પાણીની ઘટ હોય ત્યાં પાણીનું ટેન્કર મંગાવવામાં આવે અને ટેન્કરના પાણીની લાઇનમાં બધા લોકો ઊભા રહે અને ટેન્કરમાંથી પાણી મેળવે. ચાલો બીજું જોઈએ. અમે કૂવામાંથી પાણી મેળવીએ છીએ. નજીકનો કૂવો 1 વર્ષ પહેલાં સુકાઈ ગયો. હવે અમારે બીજા કૂવા સુધી પહોંચવા દૂર સુધી ચાલવું પડે છે. તો ગામડામાં આવું હોય છે વિદ્યાર્થી મિત્રો, ગામડામાં લોકો પાણી કૂવામાંથી મેળવતા હોય છે. નજીકના કૂવાનું પાણી 1 વર્ષ પહેલાં સુકાઈ ગયું. બરાબર, કૂવો સુકાઈ ગયો એટલે હવે અમારે દૂર સુધી ચાલીને બીજા કૂવે પાણી ભરવા માટે પહોંચવું પડે છે, એટલે કે ચાલવું પડે છે. વિદ્યાર્થી મિત્રો, આ વાર્તામાં જેટલા પણ પોઈન્ટ આપેલા છે એમાંથી તમે જે રીતે પાણી મેળવતા હોય એમાં તમારે નીચે પેન્સિલથી રાઇટ અથવા બાજુમાં પેન્સિલથી રાઇટ કરવાનું છે. હું તમને સમજાવતી જઈશ કે ગામડામાં અને શહેરોમાં કઈ કઈ રીતે પાણી મળતું હોય છે. એમાં તમને જે રીતે મળતું હોય એમાં તમારે રાઇટ કરવાનું છે, ફરજિયાત નથી, ખાલી સમજવું ફરજિયાત છે. અમને ઘરે પાણી અડધા કલાક માટે મળે છે અને આખો દિવસ તેને ઉપયોગમાં લેવા ટાંકી ભરીએ છીએ અને ક્યારેક તે ગંદુ હોય છે. તો શહેરોમાં મોટે ભાગે આવું જોવા મળતું હોય છે વિદ્યાર્થી મિત્રો, કે આપણે જે પાણીની લાઈન હોય એમાં અડધી કલાક માટે ખાલી પાણી આપવામાં આવતું હોય, એમાંથી આપણે પાણીમાંથી કામ કરી લેતા હોય સવારનું અને બીજું પાણી આપણે આપણી જે ટાંકી હોય ઘરની એમાં સંગ્રહ કરતા હોય અને ક્યારેક તે પાણી ગંદુ પણ આવતું હોય છે. અમને અમારા નળમાંથી આખો દિવસ પાણી મળે છે. તો ખાસ કરીને મોટા સિટીની અંદર મોટે ભાગે આ જોવા મળે તો આપણે આમાં રાઇટ કરવાનું આવશે. અમે અમારા ઘરના નળમાંથી આખો દિવસ પાણી મળે છે. જેમ કે ફ્લેટમાં રહેતા હોય તો એમાં પણ આ સિસ્ટમ જોવા મળે છે. અમે આવી રીતે પાણી મેળવીએ છીએ. નજીકના હેન્ડપંપ છે પણ અમને જે પાણી મળે છે તે ખારું હોય છે. નજીકમાં હેન્ડપંપ છે પણ જે પાણી મળે એ કેવું હોય છે? ખારું. હેન્ડપંપ એટલે તમે ગામડામાં જોઈ હશે ડંકી, આવી ડંકી જોઈ હશે, ડંકી સીંચીને અહીંથી ડંકી સીંચી, બરાબર, દબાઈને અહીંયા નળ, આ નળ જેવું હોય તેમાંથી પાણી જોવા મળે છે આપણને. તે પાણી ખારું હોય છે
અમારે પીવાનું પાણી ખરીદવું પડે છે, પીવાનું પાણી ખરીદવું પડે છે. તો આપને પણ ખબર છે, આપણે પાણીની બ્રિસલેરી બોટલો શહેરોની અંદર પીવા માટે મંગાવતા હોય છીએ, કેમકે પીવાનું પાણી મીઠું મળતું ન હોય એટલે આપણે બ્રિસલેરી પાણીનો ઉપયોગ પીવા માટે કરીએ છીએ. બરોબર વિદ્યાર્થી મિત્રો, અમે પાણી પુરવઠાની પાઇપ સાથે સીધો પંપ જોડેલો છે, અમે પાણી પુરવઠાની પાઇપ સાથે આ પાઇપ સાથે અને સીધો પંપ જોડીને જોડેલો છે. હવે અમને કોઈ મુશ્કેલી નથી. અમારે બોરવેલથી પાણી ખેંચવા મોટર મૂકવી પડે છે. બોરમાંથી બોર હોય, આપણે બોર શબ્દ સાંભળેલો હોય છે, જમીનમાં બોર ગાડી અને એમાંથી પાણી મેળવવામાં આવે અને એ પાણી આપણે ઉપર ખેંચવા માટે મોટરો મૂકવી પડે છે. અમે ઈચ્છીએ ત્યારે પાણી મેળવીએ છીએ. અમને જ્યારે અમારે પાણી ઘટે, અમને જ્યારે ઈચ્છા પડે ત્યારે અમે પાણી મેળવીએ છીએ. અહીંયા તમે મોટરનું ચિત્ર પણ જોઈ શકો છો. બરોબર વિદ્યાર્થી મિત્રો, અમે પાણી કેનાલમાંથી મેળવીએ છીએ. અમે પાણી ગામડામાં જે કેનાલ જતી હોય અથવા શહેરોમાં પણ જે કેનાલો જતી હોય છે, બરોબર, પાણીની એમાંથી અમે પાણી મેળવીએ છીએ, એવું અહીંયા આપેલું છે. બરોબર વિદ્યાર્થી મિત્રો, તો આપણે આમાંથી કઈ કઈ રીતે પાણી મેળવીએ છીએ એમાં આપણે પેન્સિલથી રાઇટ કરવાનો છે. બરોબર વિદ્યાર્થી મિત્રો, હવે તમારે જોવાનું છે કે તમે કઈ રીતે પાણી, મોસ્ટ ઓફ વધારે પડતા વિદ્યાર્થીઓને આમાં જ રાઇટ કરવાનું આવશે. કેમાં? તો કે અમે અમારા નળમાંથી પાણી મેળવીએ છીએ. તો તમારે અહીંયા પેન્સિલથી રાઇટ કરવાનું છે. બીજી કોઈ રીતે મોટરથી મેળવતા હોય, કોઈ બીજી કોઈ રીતે ટાંકીમાં સંગ્રહ કરીને, સવારે જે આવતું હોય પાણી ટાંકીમાં સંગ્રહ કરીને મેળવતા હોય, તો એમાં તમે તમારી રીતે રાઇટ કરી શકો છો. તમારા ઘરમાં પાણી કઈ રીતે આવે છે તમને ખ્યાલ હશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળનો પાઠ હવે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. હવે આપણે રજા લઈએ, આગળનો પાઠ નેક્સ્ટ લેક્ચરમાં ભણીશું. હવે આપણે રજા લઈએ.